नमस्कार न्यूज 18 માં હું છું આપની સાથે દાનવી માલી વાત કરી 11 વાગ્યાની તમામ 11 વાગ્યાની ખબરો સાથે તો 11 ખબરોમાં રાજકોટમાં લોકગાયક દેવાયત ખબર સામે ગુનો નોંધાયો છે તો દેવાયત ખબર સામે આઈપીસી 307 હેઠળ ફરિયાદ નોંધાઈ છે દેવાયત સહિત ત્રણ લોકો સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે તો મયુરસિંહ રાણાને માર મારવા અંગે આ ગુનો નોંધાયો છે બુધવારે આ ઘટના બની હતી આ બનાવ બન્યો હતો જે સીસીટીવીમાં કેદ થયો હતો હાલમાં દેવાયત ખબરના ઘરે પણ તપાસના આદેશ અપાયા છે અને તપાસ શરૂ કરાઈ છે पड़ोसी राज्य माउंट आबू में तापमान शून्य डिग्री पहुंचू है तरह आज माउंट आबू लघुत्तम तापमान शून्य डिग्री नोधायु तो हिल स्टेशन पर हाड धीजवती ठंडी पड़ी रही है तरह ठंडी प्रकोप थी रो वाहनों की छत पर तथा काच पर बरफ की चादर छवाई रही है साथ माउंट आबू मैदानों पर बरफ की चादर छवाई है तरह घर पर सोलार प्लेट पर बरफ की चादर छवाई है तो डिसेम्बर प्रथम सप्ताह थी कातिल ठंडी मारो शुरू थी गयो है गुजरात में सवेरे हाड़ धीजवती ठंडी नो अनुभव थयो हतो। वैसे जैसे जैसे ठंड बढ़ रहा है जैसा जैसा हम भी हमारा सेफ्टी देख रहे हैं वैसे बर्फ बहुत ज्यादा जम रहा है अभी तो और ठंड बहुत ज्यादा बढ़ रहा है वो और भी बढ़ सकता है उसका और गाड़ी के ऊपर जैसे देख रहे हो क्या कैसा बर्फ है अभी प्रेजेंट में देख रहे हो अभी बर्फ भी फुल जमा हुआ है फुल ठंड स्टार्ट हो गया है बर्फ गिरना अभी तो और भी बढ़ेगा सर ये तो नॉर्मल है कुछ भी नहीं है अभी और ज़्यादा बढ़ता जा रहा है टेम्परेचर और गिरेगा अभी जैसे आप देख रहे हो देखो कुर्पी बन गया एक तरह का सौराष्ट्र यूनिवर्सिटी ना मनीष धामेजा सामे धरपकड़ वॉरंट जारी थयु छे त्यारे डेप्यूटी रजिस्ट्रार मनीष धामेजा सामे धरपकड़ वॉरंट करायु छे तो चूंटणी फरज में हाजर न रहता धरपकड़ वॉरंट जारी थयु छे त्यारे राजकोट दक्षिण प्रिसाइडिंग ऑफिसर नो ऑर्डर हतो तो कारण वगर फरज पर हाजर न रहता कड़क पगलू लेवामां आव्युं छे बार डिसेम्बरे नवी सरकार शपथ लेशे त्यारे सोमवारे गुजरातमां शपथ समारोह योजाशे तो भाजपनी भव्य जीत बाद आ शपथ समारोह योजाशे शपथ समारोहमां पीएम मोदी हाजर रहेशे साथे गृहमंत्री अमित शाह पण हाजर रहेशे अने भाजपना तमाम दिग्गज नेताओ पण उपस्थित रहेशे आ तरफ क्रिकेटर रविन्द्र जाडेजा ना साथ साथे रीवाबाए पण चूंटणी मैदान पर जीत मेळवी छे। जामनगर उत्तर में भाजपना रीवाबानो डंको वाग्यो। क्रिकेटर रविन्द्र जाडेजाना पत्नीए जामनगर उत्तर बैठक में भव्य जीत मेळवी। जामनगर उत्तर बैठक पर त्रिपाखीय जंग खेलायो हतो जेमां भाजपना उम्मीदवार रीवाबाए बाजी मारी लीधी। जामनगरनी आ बैठक पर आ वखते भाजपे नवा चेहराने तक आपी हती। भाजपे मुकेला विश्वास पर रीवाबा खरा उतरिया अने महत्वनी बैठक पर भगवो लहेराविने ऐतिहासिक जीत में महत्वनी भूमिका भजवी। कांग्रेसना बिपेन्द्रसिंह जाडेजा अने आम आदमी पार्टीना करशन करमूरने हराविने रीवाबाए मैदान मार्यु। रीवाबाना चूंटणी प्रचारमां रविन्द्र जाडेजा पण जोवा मळ्या हता। जीत साथे ज रीवाबाना समर्थको अने कार्यकरोए भव्य उजवणी करी। क्रेडिट ऑलवेज गोज टू भारतीय जनता पार्टी बिकॉज क्रेडिट ना बद्दा सहभागी छे हकदार छे अने तह दिल थी हूँ आभार व्यक्त करीश के मारी जा मेमोरेबल जीत छे ए जीत नो संपूर्ण श्रेय कार्यकर्ता भाइयों ने जाए छे कार्यकर्ता बहनों ने जाए छे प्रमुखों ने जाए छे मारा पीठबळ बनीने जेटला लोको ए मारी पाछळ रही अने मने जे प्रोत्साहन आप्युं छे अने खास करीने मारा हसबंड एमने हूँ दिल थी शुभेच्छा पाठवुं छुं। गुजरात राज्यना कृषिमंत्री अने भाजपना दिग्गज नेता राघवजी पटेलनो विजय थयो छे तो 47,000 थी वधु मतोथी विजय थयेला राघवजी पटेलनी सतत बीजी वखत जीत थई छे अने गुजरातनी जनताए भाजप पर फरी भरोसो मूक्यो छे। गुजरात राज्यना कृषि मंत्री राघवजी पटेल जामनगर ग्राम्यनी बैठक उपरथी विजय थया छे आपणी साथे राघवजीभाई छे। राघवजीभाई शुं कहेशो कृषि मंत्री जीतता नथी आजे आखी कहेवत हती ए कहेवत ने ऊंधी पाड़ी ने आटला बधा जंगी मतोनी लीड थी आप विजय बन्या। मने एवुं जाणवा मळ्युं छे के 1995 नी चूंटणी पछी राज्यमां कोई कृषि मंत्री रिपीट थता नथी अने हुं रिपीट थयो छुं पण आ रिपीट थवा पाछळनुं मुख्य कारण आपणा गुजरातना पनोता पुत्र विश्वना सौथी लोकप्रिय नेता अने यशस्वी वडाप्रधान नरेन्द्र भाई मोदीनी जे कृषि लक्षी नीतिओ छे खेडूतो प्रत्येनी एनी जे लागणी छे
અને ખેડૂતોનું આવક ડબલ કરવા માટેનું એનું જે સ્વપ્ન છે અને આ પછી એણે જે કૃષિલક્ષી કામગીરી કેન્દ્રની કૃષિ ખાતાની કામગીરી હોય કે રાજ્યની કૃષિ ખાતાની કામગીરી હોય આ દરેકમાં ખેડૂતો પ્રત્યેની એની જે ભાવના છે લાગણી છે અને ખેડૂતોને મદદરૂપ થવા માટેના એણે જે પગલાં લીધા છે આ બધાના કારણે રાજ્યનો ખેડૂત ખૂબ ખુશ છે। રાજ્યના ખેડૂતો ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી કે અમારા પ્રત્યે ખૂબ સારી લાગણી દર્શાવે છે, ખૂબ સારી ભાવના પણ દર્શાવી છે અને ચૂંટણીમાં એનો પ્રતિસાદ પણ અમને ખૂબ મળ્યો છે। એના પરિણામે અમે આજે ખેડૂતોના સાથ અને સહકારના કારણે આજે રાજ્યમાં ખૂબ સારી પોઝિશનમાં ચૂંટાયા છીએ। અને ખાસ કરીને વાત કરવામાં આવે ચોપાખીઓ જંગ હતો, અન્ય બેઠકોમાં તો ત્રિપાખીઓ જંગ હતો, અહીંયા તો આપ અને બસપા પણ સામે હતો। ચોક્કસ અમારી ત્યાં ચોપાખીઓ જંગ હતો, પણ 40 વર્ષના મારા જાહેર જીવનમાં મારા સમાજના તમામ વર્ગો સાથેના સંબંધો, સંપર્કો, મારી કામગીરી અને મારા પક્ષના જે કાર્યકરો છે નાનાથી માંડીને મોટા સુધીના બધાએ ચૂંટણીમાં જે જેમત ઉઠાવી અને મેં કીધું એમ છેલ્લે તો નેતાગીરી ઉપર જ આધાર રાખતી હોય ચૂંટણી, ત્યારે અમારા નેતા દુનિયાના સર્વોચ્ચ લોકપ્રિય નેતા છે, એના નામ ઉપર ગુજરાતમાં ભાજપ ચૂંટણી લડ્યો છે। આ બધાના પરિણામે મને ખૂબ સારા પ્રમાણમાં લોકોએ મતો આપી અને જંગી બહુમતીથી ચૂંટ્યો છે। જામનગર જિલ્લામાં આમ આદમી પાર્ટીના હેમંત ખવાએ જીત મેળવી છે, ત્યારે જામજોધપુરમાં પંથકમાં ભાજપના દિગ્ગજ નેતા પૂર્વ મંત્રી ચીમન શાપરિયાની તેમજ કોંગ્રેસના ચિરાગ કાલડિયા સામેની હાર થઈ છે। તો ભાજપ કોંગ્રેસ અને આપના ત્રિપાંખિયા જંગમાં આમ આદમી પાર્ટીના હેમંત ખવાએ 10,403 મતે વિજય મેળવ્યો છે। આમ આદમી પાર્ટીનું જામનગરમાં ખાતું ખુલ્યું, શું કહેશો આવા ભાજપના જુવાળ વચ્ચે આપની વિજય? કાર્યકરો અમારા ખૂબ લડ્યા, જીત છે એનું તમામ શ્રેય મારા કાર્યકરોને આપું છું, જેને મારાથી ફોન થયા હોય ના થયા હોય છતાં પણ તે તન મન અને ધનથી લડાઈઓ લડ્યા છે અને આ એમનું પરિણામ છે। શું કહેશો, કેવા કામોને આગળ વધારશો? કારણ કે જે ભાજપના જુવાળ વચ્ચે આમ આદમી પાર્ટીનું તમારું જે પ્રકારનું અહીંયા પ્રદર્શન રહ્યું છે અને જીતી રહ્યા છો, આમ આદમી પાર્ટીના એજન્ડાઓ તો હતા જ, એની સાથે સાથે અમારા વિસ્તારની જે પાયાની ખામીઓ હતી એનો એક્શન પ્લાન અમે ઓલરેડી અગાઉ રજૂ કર્યો હતો અને એ એક્શન પ્લાન મુજબ આગામી સમયની અંદર આ વિસ્તારના કેવા કેવા કામો થઈ શકે એના ઉપર અમે વિધાનસભાની ચૂંટણીની અંદર 1,48,000 જેવા મતદાતાઓએ મતદાન કર્યું, એની આજે ગણતરી કરવામાં આવી। એ ગણતરીમાં ભારતીય જનતા પાર્ટીનો જે વોટશેર હતો એ વોટશેર જળવાઈ રહ્યો છે। આ વિધાનસભાની અંદર ત્રિપાખીઓ જંગ થવાના કારણે ક્યાંક ને ક્યાંક મતોનું વિભાજન થવાના કારણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારી હાર થઈ છે, જે કંઈ હાર થઈ છે એને હું સ્વીકારું છું। સુરેન્દ્રનગર ધ્રાગંદ્રા હળવદ બેઠક પર ભાજપના ઉમેદવાર પ્રકાશ વરમોરાની જીત થઈ છે, તો ધ્રાગંદ્રા બેઠક પર જ્ઞાતિ ઉમેદવાર છત્રસિંહ ગુજારિયાનું પ્રભુત્વ હોવા છતાં પણ પ્રકાશ વરમોરાની જીત થઈ છે। તો બીજી તરફ વઢવાણ વિધાનસભામાં ભાજપના ઉમેદવાર જગદીશ વઢવાણની ઐતિહાસિક જીત થઈ છે। ડાંગદાડોદ વિધાનસભાએ ઐતિહાસિક લીડ અપાવી છે, ભૂતકાળમાં ક્યારે પણ નો મત મળ્યા હોય એટલા મતો ભારતીય જનતા પાર્ટીને લોકોએ જન સમર્થનને મતપેટીના મતદાનના રૂપમાં આશીર્વાદના રૂપમાં આપ્યા છે, ત્યારે આ પક્ષમાં જન સમર્થન એક જવાબદારી હોય છે, ત્યારે આ વિસ્તારના વિકાસ કરવા માટે હું પરિશ્રમની પરાકાષ્ઠા સર્જીશ અને ઐતિહાસિક રિઝલ્ટ ગુજરાતમાં પણ આવ્યું છે એટલે આ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી વિકાસને વરેલી પાર્ટીને સૌએ વધાવી લીધી છે। નર્મદા જિલ્લાની 2 બેઠક નાંદોદ અને ડેડિયાપાડા જેમાં આ વર્ષની ચૂંટણીનું ગણિત પણ વિચિત્ર આવ્યું છે। આ વર્ષે ભાજપ અને આમ આદમી પાર્ટીએ બાજી મારી હતી, તો નાંદોદ બેઠક પર ભાજપ ઉમેદવાર ડોક્ટર દર્શનાબેન દેશમુખનો અત્યાર સુધીનો રેકોર્ડ બ્રેક વિજય થયો હતો, તો આપ ઉમેદવાર ચૈતર વસાવાએ નર્મદા જિલ્લામાં ચૂંટણીમાં ઇતિહાસ રચી દીધો છે કે કોઈ ઉમેદવારને 1,00,000 મતો મળ્યા હોય
तो आ साथ ज पूर्व पालिका प्रमुख महेश वसावाए छेल्ला पांच टर्म थी विधानसभा में लड़ता आया है અને હારતા પણ આવ્યા છે, પરંતુ વિધાનસભાનું લક્ષ્ય સાધતા મહેશ વસાવે જણાવ્યું હતું કે હું ચૂંટણી તો લડતો જ રહીશ. નાંદોદ વિધાનસભા જેટલું નહીં પરંતુ નર્મદા જિલ્લાની બંને વિધાનસભામાં આવતા જે પણ કોઈ નાના મોટા પ્રશ્નો છે, વિકાસના કામો છે, એના માટે અમે હંમેશા અગ્રેસર રહીશું અને જે બી સમસ્યાઓ છે એ સમસ્યાઓને ઉકેલવામાં અમે સૌથી વધારે અમારું લક્ષ્ય એ જ રહેશે. દેશમુખ પરિવારમાં સુકાન આવ્યું છે ફરીથી. જી, સ્વર્ગસ્થ ચંદુભાઈ દેશમુખે આજ વિધાનસભા સીટ ઉપરથી ધારાસભ્ય થઈને 1977માં એમણે પોતે વનમંત્રી તરીકે કેબિનેટ મંત્રી તરીકેનો જે એમને ફરજ નિભાવી હતી, બસ અમે પણ એમના જ સંસ્કારોને લઈને ચાલીએ છીએ. અને અમારી પાસે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાનું એક અમને એક બળ મળેલું છે અને એ વિચારધારા એ જ છે કે અંત્યોદયના માનવી સુધી, છેવાડાના માનવી સુધી અમારે લોકોને માટે યોજનાઓ પહોંચે એ માટે અમારે એમના સુધી પહોંચવું, એમના માટે વિકાસના કાર્યો કરવા અને જિલ્લાને અગ્રેસર બનાવવામાં જેટલી બને એટલી મહેનત કરીને, દિન રાત મહેનત કરીને અમે અગ્રેસર રહીશું, નર્મદા જિલ્લાને અગ્રેસર બનાવીશું. એ જ અમારું પાર્ટીઓ હતી. એ મિત્રોએ ઘણા મારા પર આક્ષેપો કર્યા હતા, પરંતુ આજે સમાજ જાગૃત છે, ખોટી વાતોમાં નથી આવતો અને તેનો જડબાતો તોડ જવાબ આજે મને 1,00,000થી પણ વધારે મત આપીને અહીં પ્રજાએ એનો જવાબ આપી દીધો. ડેડિયાપાડા સીટના ઉમેદવાર અરે જે મતદારોએ પાર્ટીને ના ચૂંટીને ચેતર વસાને ચૂન્યો કેમ? હા, કેમ કે ચેતરભાઈ વસાવા સ્વૈચ્છિક સરકારી નોકરીમાંથી રાજીનામું આપીને છેલ્લા 10-12 વર્ષ લોકો માટે લડ્યા છે. પાંચ ટર્મથી તમે સતત ચૂંટણી લડતા આવ્યા છો અને સતત હારતા પણ આવ્યા છો, તો કેમ આ હારનું કારણ? પહેલાં તો હું 148 નાંદોદ વિધાનસભાના મતદાર ભાઈઓ બહેનોને એમનો હું આભાર માનું છું. એ પરિણામ જે આવે તે ખેલદિલીથી એને સ્વીકારવું પડે એને હું સ્વીકારું છું. અને મારું મુખ્ય કારણ તો એ જ છે કે મારી પાસે જો ભાઈ એવું કોઈ આર્થિક ભંડોળ નથી, એટલે આર્થિક ભંડોળ વિના મેં ચૂંટણી લડું છું. ને અત્યારનો સમય છે કે જેની પાસે પૈસા વધાર એના મત વધાર એવું મને લાગી રહ્યું છે. એટલે લોકોએ જે કંઈ મત આપ્યો હશે કોઈ પાર્ટી બેજ પર કે કોઈ લોભ લાલચ લઈને મત આપ્યો હશે એવું મારું માનવું છે. અને જો સિદ્ધાંતોના આધાર પર ચૂંટણી લડતી હોય તો 100% મારો વિજય થાય એવું મારું માનવું છે. મોરબી માળીના જીતેલા ભાજપ ઉમેદવાર કાંતિ અમૃતવ દ્વારા કરાયો છે મોક્ષ યજ્ઞ. મચ્છુ નદી પાસે આવેલ મચ્છુ માતાજીના મંદિર પાસે આ યજ્ઞ કર્યો છે. તો 135 દિવંગતના આત્માના શાંતિ માટે આ મોક્ષ યજ્ઞ કરવામાં આવ્યો છે. તો આ યજ્ઞ મૃતકોના સ્વજનો પાસે કરાવવામાં આવ્યો હતો. લગ્ન સરાની સીઝન ચાલી રહી છે ત્યારે એક નેતાજીએ ચૂંટણી માટે લગ્ન કરી દીધા છે અને હાલ આ લગ્નની ચારે બાજુ ચર્ચા થઈ રહી છે. ત્યારે શું છે સમગ્ર મામલો જોઈએ અહેવાલમાં. નેતાજીએ ચૂંટણી માટે કર્યા લગ્ન. ચૂંટણી જીતવા માટે નેતાઓ નવા નવા પ્રયોગો કરતા હોય છે, યેન કેન પ્રકારે મતદારોને રીઝવવા પ્રયાસ પણ કરતા હોય છે. ત્યારે અયોધ્યાથી એક સમાચાર સામે આવ્યા. અયોધ્યામાં નગર નિગમની ચૂંટણીઓ નજીક છે ત્યારે ચૂંટણી પંચ દ્વારા બેઠકોની જાહેરાત કરવામાં આવી, જેમાં હાલ એક કોર્પોરેટરના વિસ્તારની બેઠક મહિલા માટે અનામત જાહેર કરવામાં આવી. આ જાહેરાત બાદ આ કોર્પોરેટરે ઉતાવળમાં લગ્ન કરી લીધા. જી હા મિત્રો, નેતાજીએ પોતાની સીટ બચાવવા માટે તાત્કાલિક લગ્ન કરી લીધા. જોકે આ કોર્પોરેટરના લગ્ન ધામધૂમથી ફેબ્રુઆરીમાં થવાના હતા, પરંતુ ચૂંટણી પંચની જાહેરાત બાદ આ કોર્પોરેટરે ધામધૂમને બદલે કોર્ટ મેરેજ કરી લીધા અને ચૂંટણીની તૈયારીઓમાં લાગી ગયા. રામનગરીમાં નગર નિગમની ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે ત્યારે નેતાઓ પણ પોતાની બેઠક જાળવી રાખવા માટે કમર કસી રહ્યા છે. ત્યારે નેતાજીને નેતાગીરીનો એવો ચસકો લાગ્યો કે તેમણે ઉતાવળમાં લગ્ન કરી લીધા અને સૌ કોઈને ચોંકાવી દીધા હતા. અને લગ્ન બાદ નેતાજીના પત્નીના હાથ પરની મહેંદીનો રંગ પણ ઉતર્યો નથી, ત્યાં તો તેઓ ઘરે ઘરે જઈને મતદાનની અપીલ પણ કરવા લાગ્યા છે. રાજકોટ જૂનાગઢ નેશનલ હાઈવે પર જેતલસર રેલવે ઓવરબ્રિજ નજીક અકસ્માત થવા પામ્યો છે. તો છોટા હાથી ટેમ્પોએ બાઇક ચાલકને ટક્કર મારતા અકસ્માતમાં બાઇક સવાર બે યુવકોના મોત થયા છે. આ બંને મૃતકોના મૃતદેહને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. ત્યારે તાલુકા પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. પાટણમાં સમી હાઈવે પર અકસ્માત થવા પામ્યો છે ત્યારે આ હાઈવે પરથી પસાર થઈ
ट्रके स्टेरिंग पर काबू गुमावता ट्रक दुकान में घुसी गई थी। तेरे ट्रक स्पीड में दुकान में घुसी जता दुकान में काम कर रहे एक व्यक्ति घटनास्थले ज कमकमाटी भरू मौत निपजू थू। तेरे एक व्यक्ति इजाग्रस्त था, सारवार अर्थे तेने हॉस्पिटल पर लई जवायो हतो। तेरे जेसीबी की मदद थी ट्रक ने बहार काढ़वानी कार्यवाही पण हाथ धरवामां आवी छे। उत्तर प्रदेश लखनऊ में शियाळा में वानरों आतंक वधारे जोवा मळे छे। त्यारे लोको पोताना मकाननी अगासी पर जई शकता नथी। त्यारे मेट्रो स्टेशन पर वानरों आतंकथी छुटकारो मेळववा नवो ज कीमियो अपनाव्यो छे, जे खूब ज वायरल पण थई रह्यो छे। लखनऊ में जोवा मळ्यो वानरों आतंक। लेखराज मेट्रो स्टेशन पर यात्रिको थया हैरान परेशान। वानरोना त्रासथी छुटकारो मेळववा यूपी एमआरसीए अनोखो प्रयोग कर्यो। स्क्रीन परना दृश्यमां तमे जोई शको छो के स्टेशन पर लंगूरना मोटा कटआउट लगाड़वामां आव्या छे, साथे ज सुरक्षाकर्मीओने दंडा गिलोल अने नाना बॉल पण आपवामां आव्या छे, जेथी आ गिलोलनी मददथी वानरोने भगाड़ी शकाय। लेखराज मेट्रो स्टेशन पर मुसाफरोनी भीड़ जोवा मळती होय छे, त्यारे आ वानरो यात्रिकोने नुकसान न पहोंचाड़े ईजा न पहोंचाड़े ते माटे तंत्रे पूरी तैयारीओ करी लीधी छे। मेट्रोना गेट जे साइट पर खुले छे ते साइट पर लंगूरना कटआउट लगावाया छे। सौ कोई यूपी एमआरसी ना आ अनोखा प्रयोगनी प्रशंसा करी रह्यू छे। एटलुं ज नहीं, घणी वखत मुसाफरो आ कटआउट साथे सेल्फी लेता पण जोवा मळता होय छे। वानरो लंगूरथी डरता होय छे, तेथी आ कटआउट लगावाया छे। जो के वानरोनो त्रास एटलो वधारे छे के घणी वखत वानरो आ कटआउट तोड़ी पण नाखे छे, तेमज पहला तेओ आ कटआउटने लई जवानी कोशिश पण करी चुक्या छे। एटला माटे यूपी एमआरसीए दरेक कटआउटने दोरी वडे बांधीने राख्या छे। यूपी एमआरसीना कंपनी सचिव जणावी रह्या छे कि फॉरेस्ट डिपार्टमेंटना नियमोना कारणे वानरोने मारी शके नहीं, परंतु वानरोने डरावीने आतंक ओछो करवानो प्रयत्न चौकसी करी रह्या छे। आ प्रयोगोना कारणे वानरोनो आतंक ओछो थई शक्यो छे। अमारा माटे मुसाफरोनी सेफ्टी ज प्राथमिकता छे। ये हमने तरीका निकाला कि बंदर लंगूर से डरते हैं, तो हमने एक कटआउट्स लगा के, जैसे कि आपने देखा होगा कि वो आपको रियल में लग रहे हैं, तो उससे क्या है कि थोड़ा बहुत हम लोगों को फर्क पड़ा है कि बंदर लोग इससे कम आतंक करते हैं। और इसके अलावा हम लोग अपने सिक्योरिटी गार्ड्स वगैरह को भी डंडे वगैरह से ट्रेन करके रखते हैं ताकि डरा है, जिससे आने वाले पैसेंजर्स को कोई दिक्कत ना हो, क्योंकि पैसेंजर्स की सेफ्टी हमारी प्रायोरिटी रहती है। તમે જોઈ શકો છો કે કેવી રીતે કટઆઉટને દોરી વડે બાંધીને રાખ્યા છે, તેમજ સ્ટેશન પરનો દરેક કર્મચારી દંડા અને ગિલોલથી સજ્જ છે, જેથી વાનરોથી મુસાફરોની સુરક્ષા થઈ શકે। તો હવે નજર કરીએ ટોપ 3 હેડલાઇન્સ પર।